નમસ્તે દર્શક મિત્રો, હું છું રોહિત કળથિયા અને તમે જોઈ રહ્યા છો લીડર ન્યૂઝ. તમારા બધાનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. તો જોતા રહો લીડર ન્યૂઝ. બોટાદ બાળ સુરક્ષા વિભાગ દ્વારા ખોવાયેલ બાળક તેના વાલીઓ સાથે મિલાપ કરવાની સરાહનીય કામગીરી. નમસ્તે દર્શક મિત્રો, તમારા બધાનું સ્વાગત છે લીડર ન્યૂઝમાં. વલભીપુરનું દેવી પૂંજક સમાજનું એક બાળક લાઠીદળ મુકામે મળી આવતા ગ્રામ્ય આગેવાનો દ્વારા બાળ સુરક્ષા વિભાગની ચાઇલ્ડ લાઇન 1098 ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરતા તાત્કાલિક ચાઇલ્ડ લાઇન સામાજિક કાર્યકર્તાઓ દ્વારા સંકલન કરી બાળકને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યું, જેના વાલીઓની તપાસ સંબંધિત ફરિયાદ નોંધવાની પ્રક્રિયા દરમિયાન અચાનક તેના દાદા દાદીઓ મિસિંગ બાળકની ફરિયાદ માટે પોલીસ સ્ટેશન પહોંચતા જ બાળકને તેના વાલી મળી ગયા હતા. આ કામગીરીમાં ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન પિયુષભાઈ શાહ તેમજ સમિતિના સદસ્યો અને ટીમ દ્વારા પ્રસન્નીય કામગીરી કરી તાત્કાલિક બાળક માટે સુનિયોજિત સંકલનથી બાળકને તેના વાલીઓનો ભેટો કરાવ્યો હતો. બાળ સુરક્ષા એકમમાં વિગતમાં એવું છે કે બાળ સુરક્ષા આપણી ટીમ છે કોલ આવ્યો હતો 1098 ઉપર. આપણી જે અત્યારે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર ચાલુ છે એના ઉપરથી એમણે અત્રેની કચેરી બાળ સુરક્ષા એકમમાં સંપર્ક કરતા અમારા પીઓ NIC આપણી બાળ સમિતિના અધ્યક્ષ પિયુષભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા આ બાળકને સંકલન કરીને ત્યાંથી રેસ્ક્યુ કરીને એને સેફ જગ્યાએ પહેલાં લાવ્યા અને ત્યારબાદ એ બાળકને પોલીસ સ્ટેશનમાં રજૂ કરતા એના વાલીઓની વિગત આપણી સમક્ષ ઉપસ્થિત થઈ હતી અને એના જે વાલી છે એમને વલભીપુરથી બોલાવી અત્રેથી આપણે CWC ચેરમેન અને સભ્યશ્રી દ્વારા જે કંઈ આગળ કાયદેકીય કાર્યવાહી છે એ કરીને એમને એના દાદા દાદીને આપણે સોંપવામાં આવે છે. આજે બોટાદ ખાતે જે બાળક મિસિંગ થયું હતું એ બાળકને આજે લાવવામાં આવ્યું છે, વિસ્તૃત શું માહિતી છે? ગઈકાલે રાતના સમયે કોઈ સમયે લાઠીદળ મુકામે કોઈ ફંક્શનની અંદર એક બાળક ચડી આવેલું. ગામ લોકો દ્વારા અમારી ચાઇલ્ડ લાઇનને જાણ કરી હતી. ચાઇલ્ડ લાઇનના અમારા જોશીભાઈ સહિતની ટીમ સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી બાળકને રેસ્ક્યુ કર્યું અને ત્યારબાદ એ બાળકને CWC જાણ કરી અને પોલીસ સમક્ષ આપણે એને એક નોંધ કરાવી. એવા જ સમયમાં આ બાળક માટે નહીં પણ બીજી વ્યક્તિ માટે કોઈ પોલીસ સ્ટેશનમાં લોકો આવેલા અને બાળકની ભાળ મળી ગઈ કે એ બાળક વલભીપુરનું છે અને વલભીપુર એના સગા સંબંધીઓનો સંપર્ક કરી અને દાદા દાદીને બોલાવી અને હાલ આપણે એ બાળકને એના ઘરે પુનઃ આપવામાં આવી રહ્યું છે.